જામનગરમાં આવેલ એક એવું ટાપુ કે જ્યાં આપણે ચાલીને જઈ શકીએ. વેલકમ ટુ ધ સિરીઝ ઓફ એક્સપ્લોર જામનગર ઇન 60 સેકન્ડ. આ છે નરાળા ટાપુ, જે 1980 માં પહેલીવાર મરીન નેશનલ પાર્ક તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. જામનગરથી ખૂબ જ નજીક આવેલું આ ટાપુ, ત્યાં જવાનો સમય છે સવારનો, જ્યારે લો ટાઇડ હોય છે. કોઈ બોટની જરૂર નથી, ચાલીને જાઓ અને એક અનોખી સફરનો આનંદ. અહીંયા તમને ડિફરન્ટ ટાઈપ ઓફ સી ક્રિએચર્સ જોવા મળશે, જેમ કે ક્રેબ્સ, સ્ટારફિશ, બ્રિટલ સ્ટારફિશ, સન સ્ટારફિશ, જે અદ્ભુત સુંદર છે. આ ટાપુ પરવાળાના ટાપુ તરીકે પણ ઓળખાય છે, જ્યાં મલ્ટી ટાઈપ કોરલ પણ જોવા મળે છે અને અનેક વિવિધ મરીન સ્પીસીસ જેવા કે સી એનેમોન અને સિલ્વી સ્લગ પણ અહીંયા જોવા મળે. અહીં શાનદાર સમુદ્રી જીવ ઓક્ટોપસ અને કટલ ફિશ પણ જોવા મળે છે. તે રંગ બદલવાની અનોખી ક્ષમતા રાખે છે. નરાળા દ્વીપમાંથી બહાર આવીને મ્યુઝિયમની મુલાકાત અવશ્ય લો, જ્યાં તમને ડિટેલમાં સી ક્રિએચર્સ વિશે જાણવા મળશે. પ્રકૃતિની અનોખી દુનિયા, એક અનુભવ જે ભૂલાતો નથી. આવા જ સુંદર સ્પોટ એક્સપ્લોર કરવા ધ ટ્રાવેલર હેરીને ફોલો કરો.